નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચબીએન ટીવી ન્યૂઝ. એચબીએન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. પંચમહાલથી અમારા બ્યુરો રિપોર્ટ ભાવિનભાઈ પરમાર સાથે. ગઈકાલે રાત્રે વીજળી પડતા બે ભેંસો મૃત્યુ પામતા પરિવાર ઉપર આપ તૂટી પડ્યો. છેલ્લા કેટલાય દિવસોથી ખેડૂત કાગળડોળે વરસાદની રાહ જોઈ રહ્યો હતો. આ વર્ષે વરસાદ ના પડવાથી ખેતરમાં ઘણું બધું નુકસાન જોવા મળી રહ્યું છે અને ધરતીના તાત ખેડૂત ઉપર મુસીબતો આવ્યા જ કરે છે. એમાંય વાત કરીએ તો ગઈકાલે કાલોલ તાલુકાના સુલતાનપુરા ગામે ધર્મેન્દ્રસિંહ નરવતસિંહ ચાવડા અને તેમનો પરિવાર જમી પારાવીને સુઈ ગયો હતો. તે સમયે રાત્રિના સમયે 2 વાગ્યાની આજુબાજુ વરસાદી માહોલ સાથે વીજળીના કડાકા થઈ રહ્યા હતા ત્યારે તેમના ઘરના આંગણામાં ઝાડ નીચે બે ભેંસો બાંધી રાખેલી હતી અને અચાનક આકાશમાંથી વીજળી પડતા ભેંસો નીચે પડી ગયેલી હતી અને રાત્રે બહાર આવીને જોતા બંને ભેંસો મરણ પામેલ હતી, જેની કિંમત આશરે 1,50,000 જેટલી ગણી શકાય. આમ એક બાજુ છેલ્લા 1.5 વર્ષથી કોરોના અને આ વર્ષે ચોમાસામાં વરસાદ ના પડતા ખેડૂતોની હાલત કફોડી બની છે. તેવી પરિસ્થિતિમાં કાલોલના સુલતાનપુરા ગામના ખેડૂતના પરિવારની બે ભેંસો ઉપર વીજળી પડતા ઘણું બધું આર્થિક નુકસાન થયેલ છે. ફરી મળીશું આ સમાચારો સાથે અમારા સંવાદદાતા ભાવિનભાઈ પરમાર સાથે. આપ જોતા રહો એચબીએન ટીવી ન્યૂઝ, રમેશ સત્યની સાથે.